everyone, welcome to my channel. So previous lecture માં આપણે કલરીમેટ્રીના ઇન્સ્ટ્રુમેન્ટ સુધી વાત કરી ગયા છે. તો આજે તમને કન્ટિન્યુ જ કરીએ તો આજે આપણે પહેલાં એમના એડવાન્ટેજીસ ડિસએડવાન્ટેજીસ એન્ડ એપ્લિકેશન જોઈ લઈએ. તો ફર્સ્ટ છે એપ્લિકેશન ઓફ કલરીમેટ્રી. It is widely used in hospital and laboratory for estimation of biochemical samples like plasma, serum, cerebrospinal fluids and urine. ઓકે, તો એ લેબોરેટરીમાં બાયોકેમિકલ સેમ્પલના એસ્ટિમિનેશન માટે વાઇડલી યુઝ થશે. It is also used to quantitative estimation of serum component as well as glucose. They are used by the food industries and by the manufacturers of paints and textile. તો એ સીરમ કમ્પોનેન્ટ અને ગ્લુકોઝ જેવા સેમ્પલમાં તેમનો ક્વોન્ટિટેટિવ એસ્ટિમિનેશન માટે યુઝ થાય છે. તેવી જ રીતે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં એન્ડ ટેક્સટાઇલ અને પેન્ટ્સના મેન્યુફેક્ચરિંગ્સમાં પણ થાય છે. They are used to test for water quality. તે વોટર ક્વોલિટી છે એમની ટેસ્ટમાં ઉપયોગી છે. એમાં જે કેમિકલ્સ હોય લાઈક ક્લોરીન, ફ્લોરાઇડ, સાયનાઇડ, dissolved oxygen, iron, molybdenum, zinc and hydrazine. They are also used to determine the concentration of plant nutrition in the soil or hemoglobin in the blood and to identify substandard and counterfeit drugs. તો એ જે પ્લાન્ટ ન્યુટ્રિશન છે જેવા કે ફોસ્ફરસ, નાઇટ્રેટ એન્ડ અમોનિયા આમની કોન્સન્ટ્રેશન ડિટરમાઇન કરે છે. ઓર બ્લડમાં જે હિમોગ્લોબિન છે આમની બી કોન્સન્ટ્રેશન ચેક કરી શકે અને આઈડેન્ટિફિકેશનમાં બી ડ્રગ્સના આઈડેન્ટિફિકેશનમાં પણ તે યુઝફુલ છે. ધેન એમના એડવાન્ટેજીસ જોઈએ તો ફર્સ્ટ વન ઇટ ઇઝ અ inexpensive છે and very well applicable for quantitative analysis of color compound. તો કલર કમ્પાઉન્ડના ક્વોન્ટિટેટિવ એનાલિસિસ માટે વેરી વેલ એપ્લિકેબલ છે. ઇઝીલી કેરિયેબલ એન્ડ ટ્રાન્સપોર્ટેબલ. હવે કલરીમીટર જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એમને આપણે ઇઝીલી કેરી કરી શકીએ એન્ડ ટ્રાન્સફર કરી શકીએ. એમના ડિસએડવાન્ટેજ જોઈએ તો ફર્સ્ટ વન ઇટ ઇઝ કેન નોટ બી યુઝ ઇન કલરલેસ સોલ્યુશન. ઓકે, ઓનલી એન્ડ ઓનલી કલર કમ્પાઉન્ડ માટે જ યુઝફુલ છે અને વિઝિબલ રિજિયન માટે જ આપણે યુઝ કરી શકીએ. તો એમનો ડિસએડવાન્ટેજીસ આ બંને છે તો કે ઇટ ઇઝ નોટ વર્ક ઇન યુવી એન્ડ આઈઆર રિજિયન. We cannot set specific wavelength of light as we give set range of parameter. હવે આપણે સ્પેસિફિક વેવલેન્થવાળી લાઇટ છે એ સેટ ના કરી શકે તો આપણે નંબર ઓફ પેરામીટર છે આપણે લેવા પડે. સિમિલર કલર ફ્રોમ ધ ઇન્ટરફિયરિંગ સબસ્ટન્સ કેન પ્રોડ્યુસ એરર ઇન અ રિઝલ્ટ. ઓકે, શું થાય તો કે સિમિલર લાઇટ હોય, માની લો કે સેમ્પલ અને જે આપણી વેવલેન્થ છે એની, તો શું થશે ફિલ્ટર છે એની સોલ્યુશન અને ફિલ્ટરની, તો શું થશે સેમ કલરની લાઇટ છે તો બંને વચ્ચે ઇન્ટરેક્શન થશે બટ એમનો કલર આઈડેન્ટિફાઈ ન કરી શકે તો શું થાય તો કે એમના જે રિઝલ્ટ એનાલિસિસ છે એમાં એરર આવશે. તો ફર્સ્ટ વન છે તો કે કલરલેસ માટે યુઝફુલ નથી, યુવી આઈઆર માટે પણ વર્ક નથી કરતું અને આપણે સેટ ઓફ પેરામીટર રેન્જ ઓફ પેરામીટર આપણે લેવા પડે અને સિમિલર લાઇટ છે તો એમના રિઝલ્ટ એનાલિસિસ કરીએ તો એમાં એરર જોવા મળશે. ધેન જેવું આપણે કલરીમેટ્રીનું ઇન્સ્ટ્રુમેન્ટેશન જોઈ ગયા સેમ એવું જ સ્પેક્ટ્રોફોટોમીટરનું છે. તો જોઈએ સ્પેક્ટ્રોફોટોમીટર is an instrument that measures the amount of photon absorbed by the sample after it passes through its solution. હવે મોનોક્રોમેટિક લાઇટ છે એ આપણે સેમ્પલ સોલ્યુશન ઉપર પસાર કરશું તો શું કરશે સેમ્પલ લાઇટ છે એબ્ઝોર્બ કરે છે. અહીંયા આપણે ફોટોનના સ્વરૂપમાં એમને કન્સિડર કરશું. તો સ્પેક્ટ્રોફોટોમીટર છે એ શું મેઝર કરશે તો કે એ સેમ્પલે
કેટલા અમાઉન્ટમાં ફોટોન એબ્ઝોર્બ કર્યા છે તે. ધેન they are following. ફર્સ્ટ વન ઇઝ સ્પેક્ટ્રોમીટર. તો સ્પેક્ટ્રોમીટરનું વર્ક શું છે? તો કે એ ડિઝાયર્ડ અમાઉન્ટવાળી લાઇટ છે એ પ્રોડ્યુસ કરશે. ધેન ફોટોમીટર ઇઝ indicate the photoelectric detector that measure the light. હવે ફોટોમીટરનું કામ શું છે? તો કે ડિટેક્ટર તરીકે એ ફોટો ઇલેક્ટ્રિકલ ડિટેક્ટર તરીકે કામ કરે છે. એ લાઇટ શું કરશે? મેઝર કરશે અને આઉટપુટ આવશે આપણે. તેને એમનો ડાયાગ્રામ જોઈએ તો ફર્સ્ટ વન છે તમને લાઇટ સોર્સ છે, કોલીમીટર લેન્સ છે, મોનોક્રોમેટર છે જ્યાં આપણે પ્રિઝમ ઓર ગ્રેટિંગનો યુઝ કરી શકીએ, વેવલેન્થ સિલેક્ટર છે જે સ્લીટ છે, તેન સેમ્પલ સોલ્યુશન છે અથવા તો આપણે એને સેમ્પલ હોલ્ડર કહીએ જે ક્યુવેટ પણ કહી શકે. તેન ડિટેક્ટર છે જે ફોટો સેલ તરીકે હોય એ શું કરે? લાઇટનું ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરશે. ધેન રીડ આઉટપુટ ડિવાઇસ છે ડિજિટલ ડિસ્પ્લે ઓર મીટર બી કહી શકીએ. હવે અલગ અલગ પાર્ટ છે અને આપણે જોઈએ તો ફર્સ્ટ વન છે એ લાઇટ સોર્સ છે. તો લાઇટ સોર્સ શું કરશે? તો કે ડિઝાયર્ડ વેવલેન્થ છે એ પ્રોડ્યુસ કરશે. સેકન્ડ વન ઇઝ અ કોલીમીટર. એ શું કરશે? જે આ વેવલેન્થ છે એમને શું કરશે? સ્ટ્રેટ બીમમાં છે એ કન્વર્ટ કરશે. ધેન મોનોક્રોમેટર. તો મોનોક્રોમેટર શું કરશે? અહીંયા આપણે પ્રિઝમ યુઝ કરશું. તો જે સ્ટ્રેટ બીમ આપણે આના ઉપર ફોલ કર્યો હશે એમને શું કરશે? સ્પ્લિટ કરી દેશે. યાની કે 7 રંગવાળી જે લાઇટ મળે એ શેમાંથી મળે? તો કે પ્રિઝમમાંથી પાસ આઉટ થશે. પછી છે વેવલેન્થ સિલેક્ટર. તો સિલેક્ટરનું કામ શું છે? તો કે જેવી વેવલેન્થ છે કે લાઇટની જે વેવલેન્થ જોતી હશે એ અહીંયા સિલેક્ટ કરશે વેવલેન્થ સિલેક્ટર. પછી એ શું કરશે? સેમ્પલ હોલ્ડર ઉપર પાસ કરશે. ઓકે, તો સેમ્પલ હોલ્ડર શું છે? તો એને જોઈએ તો કે એ સ્પેશિયલ ગ્લાસ ઓર પ્લાસ્ટિક ઓર ક્વાર્ઝ મટીરિયલથી બનેલું હોય છે અને એમનો શેપ છે એ રેક્ટેંગલ, સ્ક્વેર યા તો રાઉન્ડ શેપમાં હોય છે અને લેમ્બર્ટ બીએસના લો મુજબ એનો જે ડાયામીટર છે એ ફિક્સ હોય છે 1 સેન્ટીમીટર અને એમની જે સરફેસ એરિયા છે એ યુનિફોર્મ હશે. પછી જે સેમ્પલ ઉપરથી આપણે લાઇટ પાસ કરશું આ સેમ્પલ શું કરશે? તો કે લાઇટ છે એબ્ઝોર્બ કરશે અને જે બાકીની લાઇટ છે એ ડિટેક્ટર ઉપર ફોલ કરી દેશે. અને ડિટેક્ટરનું કામ શું હોય? તો કે સોલ્યુશનને કેટલા અમાઉન્ટમાં લાઇટ છે એબ્ઝોર્બ કરી એ ડિટેક્ટર થ્રુ ડિટેક્ટ થશે. ઓકે, તો આટલું એમનું ઇન્સ્ટ્રુમેન્ટેશન હતું. સેમ કલરીમેટ્રીના ઇન્સ્ટ્રુમેન્ટેશન જેવું જ છે. ત્યાં આપણે સ્લીટ યુઝ કરતા, અહીંયા આપણે પ્રિઝમ છે એ યુઝ કરશું. હવે જોઈએ સ્પેક્ટ્રોફોટોમેટ્રિક ટાઇટ્રેશન. ઓકે, આપણે સિમ્પલી ટાઇટ્રેશન જોતા હોય એમાં શું હોય? તો કે એમનો જે એન્ડ પોઈન્ટ છે એ આપણે વોલ્યુમ ઉપરથી નક્કી કરતા હોય. બટ અહીંયા શું હશે? તો કે લાઇટ મેઇન છે એટલે એમના માટે વર્ડ્સ આપણે યુઝ કરશું ફોટો. ઓકે, તો એનો એન્ડ પોઈન્ટ કઈ રીતે નક્કી કરશું? તો કે એમના સોલ્યુશન થ્રુ એ લાઇટ કેટલી એબ્ઝોર્બ થઈ છે એના ઉપરથી આપણે એનો એન્ડ પોઈન્ટ નક્કી કરશું. અને આવું જે કંઈ ટાઇટ્રેશન છે એમને શું કહીશું? ફોટોમેટ્રિક ટાઇટ્રેશન. Titration in which endpoint is determined by measurement of absorbance of light by the solution is known as a photometric titration. હવે આ ટાઈપનું એન્ડ પોઈન્ટ છે યાની કે સોલ્યુશન લાઇટ કેટલી એબ્ઝોર્બ કરશે એ 3 ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ છે એમના થ્રુ આપણે મેઝર કરી શકીએ. તો ફર્સ્ટ વન છે ઇઝ અ ફોટોમેટ્રિક કલરીમીટર ઓર સ્પેક્ટ્રોફોટોમીટર. આના થ્રુ આપણે મેઝર કરી શકીએ એન્ડ પોઈન્ટ. For the estimation, sample solution is taken in a sample cell of the colorimeter and radiation of desired wavelength is applied to the solution. હવે કલરીમેટ્રીમાં કેવી રીતે વર્ક કરશું? તો કે જે સેમ્પલનું એસ્ટિમિનેશન કરવાનું છે
એમને આપણે સેમ્પલ સેલમાં લેશું અથવા તો એમને સેમ્પલ સેલને આપણે ક્યુવેટ તરીકે અહીંયા લઈએ છીએ અથવા એને બીજું કહીએ તો સેમ્પલ હોલ્ડર. સેમ્પલને આપણે સેમ્પલ હોલ્ડરમાં લેશું અને ડિઝાયર્ડ વેવલેન્થવાળી લાઇટ છે એના ઉપર એપ્લાય કરશું. પછી મેઝર શું કરવાનું છે તો કે સોલ્યુશને કેટલી લાઇટ છે એબ્ઝોર્બ કરી છે એ આપણે મેઝર કરશું. અકોર્ડિંગ ટુ લેમ્બર્ટ બેયર્સ લો, A ઇઝ ઇક્વલ ટુ એપ્સલન્સ ઇન્ટુ સી ઇન્ટુ ટી. ઓકે, તો લેમ્બર્ટ બેયર્સ લો આપને આવું કહી ગયા કે કોન્સન્ટ્રેશન જેમ ચેન્જ થાય સાથે સાથે એમનો એબ્ઝોર્બન્સ બી ચેન્જ થશે. આ ઇક્વેશન ઉપરથી પણ આપણે કહી શકીએ તો કે એ શું છે, એબ્ઝોર્બન્સ છે, એપ્સલન્સ છે એ પ્રોપોઝનાલિટી કોન્સ્ટન્ટ છે, સી છે એ કોન્સન્ટ્રેશન છે સોલ્યુશનની, અને ટી ઇઝ પાથ લેન્થ ઓફ ધી સોલ્યુશન. તો ત્યાંથી પણ આપણે કહી શકીએ કે કોન્સન્ટ્રેશન ચેન્જ થશે એમ એબ્ઝોર્બન્સ પણ ચેન્જ થશે. ગ્રાફ ઓફ એબ્ઝોર્બન્સ A versus volume of titrant is plotted and end point it is determined from the graph. અહીંયા આપણે ટાઇટ્રેશન છે એમાં શું કરશું તો કે ટાઇટ્રેશનમાં છેલ્લે એન્ડ પોઈન્ટ મળશે ત્યાં આપણે વોલ્યુમ છે એ મેઝર કરશું. ટૂંકમાં ટાઇટ્રન્ટનું વોલ્યુમ લેવાનું છે એના વર્સિસ એબ્ઝોર્બન્સનો ગ્રાફ ડ્રો કરશું તો એમનો એન્ડ પોઈન્ટ આપને મળશે. હવે આ જે એન્ડ પોઈન્ટ છે એ 3 ઉપર ડિપેન્ડન્ટ છે. ફર્સ્ટ વન ઇઝ અ રિએક્ટન્ટ. રિએક્ટન્ટ મીન્સ આપણે જે બીકરમાં લેતા હોય એને આપણે શું કહીએ, રિએક્ટન્ટ અથવા તો સોલ્યુશન. સેકન્ડ વન ઇઝ અ ટાઇટ્રન્ટ, એટલે કે જે આપણે બ્યુરેટમાં લેશું એમને શું કહીશું, ટાઇટ્રન્ટ અથવા તો એમને કહીશું રિએઝન્ટ. એન્ડ થર્ડ વન ઇઝ અ પ્રોડક્ટ. તો એન્ડ પોઈન્ટ ડિપેન્ડન્ટ ઓન રિએક્ટન્ટ, ટાઇટ્રન્ટ અને પ્રોડક્ટ. હવે જે ગ્રાફનો શેપ છે એ આ ત્રણેયની ઓપ્ટિકલ કેરેક્ટરિસ્ટિક ઉપર છે ડિપેન્ડન્ટ છે. એટલે કે કલરલેસ છે કે કલર છે, યાની કે એમની ઓપ્ટિકલ કેરેક્ટરિસ્ટિક ઉપર ગ્રાફનો શેપ છે એ ડિપેન્ડ કરશે. ડિપેન્ડિંગ અપોન ધ એબ્ઝોર્બન્સ વેલ્યુ ઓફ ધીઝ 3 ફોલોવિંગ ટાઈપ ઓફ ફોટોમેટ્રિક કર્વ આર ઓબ્ટેન. હવે આ ત્રણેયને લીધે અલગ અલગ ફોટોમેટ્રિક કર્વ છે એ આપને મળશે, બટ એ હવે આપણે આગળના લેક્ચરમાં જોઈશું. ઓકે, થેન્ક યુ.